नियम सार भगवान कुनकुंदाचार्य रचित नियम सार तथा मुनिवर पद्म प्रबंधारी देव रचित तात्पर्य वृत्ति टीका एनो स्वाध्याय चाले छे। एमां त्रण अधिकार आपणे पूरा कर्या छे। हवे आजथी चोथो अधिकार आपणे शुरू करीए छे, व्यवहार चारित्र अधिकार। नियम सारमां हवे चोथो अधिकार व्यवहार चारित्र अधिकार। एनी पहली गाथा एटले कुनकुंदाचार्य भगवान नी गाथा 56। कुल योनि जीव मार्गणा स्थानादिषु नास्त्वा जीवानां तस्यारम्भ निवृत्ति परिणामो भवति प्रथम व्रतम। गुजराती में गाथा छे। जीव स्थान मार्गणा स्थान योनि कुल आदि जीवना जाणीने आरंभ थी निवृत्ति रूप परिणाम थी व्रत प्रथम छे। जीवस्थान मार्गणा स्थान योनि कुल आदि जीवना जाणीने आरंभ थी निवृत्ति रूप परिणाम थी व्रत प्रथम छे। पहेलू व्रत एटले अहिंसानु व्रत, एनी अहींया व्याख्या करी छे। व्यवहार चारित्र अधिकार में हवे व्यवहार चारित्र अधिकार कहेवामां आवे छे एम कही अने पहली ज गाथामां आ रीते वात करी छे। अहिंसा व्रतनुं स्वरूप अहींया समजाव्युं छे। तो गाथानो अर्थ लईए। अन्वयार्थमां कहे छे, जीवानां एटले के जीवोना कुल योनि जीव मार्गणा स्थान आदिषु, एटले कुल योनि जीवस्थान मार्गणा स्थान वगैरे ज्ञातवा तस्य जाणीने तेमना आरंभ निवृत्ति परिणाम प्रथम व्रतम भवती। आरंभ निवृत्ति रूप परिणाम ते पहलू व्रत छे। कोने पहलू व्रत कहू? जीवना कुल योनि जीवस्थान मार्गणा स्थान वगैरे जाणीने तेमना आरंभथी निवृत्ति, कोना आरंभथी निवृत्ति कही? आ कूल योनि जीवस्थान मार्गना स्थान वगैरे ए बधाने पहला जाणी अने पछी एमनाथी निवृत्ति, एटले एमना आरंभथी निवृत्ति, तेमना आरंभथी निवृत्ति रूप परिणाम ते पहेलू व्रत छे। आवी अहिंसा व्रतनी वात करी। तो टीकामां मुनिवर कहे छे के आ अहिंसा व्रतना स्वरूपनुं कथन छे। कूल भेद, योनि भेद, जीवस्थानना भेद अने मार्गना स्थानना भेद पहेला ज एटले के 42मी गाथानी टीकामां ज प्रतिपादित करवामां आव्या छे, त्यां आपणे ए भेद समझ्या छीए। अहींया पुनरोक्ति दोषना भयथी प्रतिपादित कर्या नथी, एटले फरी फरीने कहीए एटले एवो दोष ना आवे, पुनरुक्तिनो दोष ना आवे, एटले अहींया फरीथी कया नथी, एनो विस्तार अहींया नथी लीधो। पण कूल भेद, योनि भेद, जीवस्थानना भेद अने मार्गना स्थानना भेद जेनी वात 42मी गाथामां पहेला करवामां आवी, तो अहींया एम कहेवू छे के ए बधाने जाणीने तेमना आरंभथी निवृत्ति रूप परिणाम ए अहिंसा व्रत छे। ત્યાં કહેલા 42મી ગાથામાં કહેલા તેમના ભેદોને જાણીને તેમની રક્ષારૂપ પરિણતિ તે જ અહિંસા છે। એ બધાને જાણવા, એના ભેદ દ્વારા એને જાણવા
એ ભેદને જાણવામાં નહીં આવે તો પછી એ રક્ષારૂપ પરિણતિ કઈ રીતે થશે? એટલે આ વ્યવહારથી વાત કરવામાં આવી છે. કેમ કે હવે આ જે આખો અધિકાર છે એ વ્યવહાર ચારિત્ર અધિકાર છે. તો એમાં પહેલું વ્રત અહિંસાનું વ્રત, એની વાત લીધી અને અહિંસાના વ્રતનું સ્વરૂપ જણાવ્યું. તો એમાં આ બધા જે કુળભેદ, યોનિભેદ, દીવસ્થાનના ભેદ, મરણાસ્થાનના ભેદ, એ બધા જે છે એને જાણી અને પછી એનાથી નિવૃત્તિની વાત કરી. એટલે નિવૃત્તિ તો એનો આરંભ ન કરો એમ નિવૃત્તિ. અને એનો અર્થ આરંભથી નિવૃત્તિનો અર્થ જ એ થાય કે તમે એને જાણો, એને પહેલા તો તમે જાણો અને પછી એના આરંભથી નિવૃત્તિ થાઓ. એટલે એ જાણ્યા વિના તો નિવૃત્તિ થશે નહીં. એટલે અહીંયા કહે છે કે પહેલા જાણવા. પુનરુક્તિ દોષના ભયથી પ્રતિપાદિત નથી કર્યા એટલે આપણને એમ લાગતું હોય કે ફરીથી આપણે જોઈ જવા છે. તો 42મી ગાથામાં એ વર્ણન આપ્યું જ છે અને આપણે ફરીથી વાંચી જઈએ, પણ અત્યારે નથી વાંચતા, આપણે એનો વિસ્તાર વખતે એ લઈશું. તો અહીંયા કહે છે કે એ 42મી ગાથામાં કહેલા એમના ભેદોને જાણીને તેમની રક્ષારૂપ પરિણતિ તે જ અહિંસા છે. હવે બીજી વાત કરે છે કે તેમનું મરણ થાવ કે ન થાવ, તેમનું એટલે આ બધા જીવોની વાત કરવામાં આવી, એટલે જીવની જે પર્યાયો વગેરે જે છે એની જે વાત કરી, એમના કુળની યોનિની બધી વાત કરી, તો એ અપેક્ષાથી વાત છે. આથી આત્મા તો ક્યારેય મરતો જ નથી. એટલે એમનું મરણ થાવ કે ન થાવ, પ્રયત્નરૂપ પરિણામ વિના શારદ પરિહાર એટલે કે દોષનો ત્યાગ થતો નથી. અહીંયા શું કહે છે, નીચે ફૂટનોટમાં એ વાત આપી છે કે મુનિને મુનિત્વ ઉચિત શુદ્ધ પરિણતિ સાથે વર્તતો જે હઠ વગરનો દેહ ચેષ્ટા આદિ સંબંધી સુપયોગ તે વ્યવહાર પ્રયત્ન છે. અહીંયા પ્રયત્ન શબ્દ મૂક્યો છે ને, પ્રયત્નરૂપ પરિણામ વિના શારદ્ધ પરિહાર એટલે દોષનો ત્યાગ થતો નથી એમ જયારે કહ્યું છે તો એની અહીંયા સ્પષ્ટતા કરી છે ફૂટનોટમાં કે મુનિને મુનિત્વ ઉચિત શુદ્ધ પરિણતિની સાથે, એટલે મુનિત્વ ઉચિત પરિણતિ તો શુદ્ધ પરિણતિ જ હોય અને શુદ્ધ દશા જે છે એટલું જ મુનિપણું છે. પોતાની અંતરંગ જે શુદ્ધિ છે એ મુનિપણું છે. અંતરંગ શુદ્ધિની જે દશા સાતમા ગુણસ્થાનની છે એ મુનિપણાની દશા છે. પણ એની સાથે એમને જે શુભભાવ હોય છે, એની સાથે જે શુભભાવ હોય છે, તો એની વાત અહીંયા લીધી છે કે સાથે વર્તતો જે હઠ વગરનો દેહ ચેષ્ટા આદિ સંબંધી શુભ ઉપયોગ તે વ્યવહાર પ્રયત્ન છે, એ શુભભાવ છે. શુદ્ધ પરિણતિ ન હોય, શુદ્ધ પરિણતિ હોય જ નહીં, અને માત્ર જો શુભ ઉપયોગ હોય તો શુભ ઉપયોગ જે છે એને વ્યવહાર ચારિત્ર કહેવાતું નથી. તો અહીંયા વાત કરે છે કે શુદ્ધ પરિણતિ ન હોય, શુદ્ધ પરિણતિ હોય નહીં અને માત્ર શુભભાવ હોય તો એ શુભભાવને એ વ્યવહાર ચારિત્ર કહેવાતું નથી. કે છે કે શુદ્ધ પરિણતિ ન હોય ત્યાં શુભ ઉપયોગ એ હઠ સહિત હોય. હઠ સહિત એટલે એમ કે આ મારે કરવું છે એ ભાવ અંદર હોય, શુભ ભાવની અંદર. શુદ્ધ પરિણતિ મુનિની છે એ સાથે એમને જે શુભ ભાવ છે એમાં શુભ ભાવને કરવાનો ભાવ નથી હોતો, શુભ ભાવ કરીએ એમ નથી હોતો. એ તો સહજ એવો શુભ ભાવ હોય બહારમાં. એટલે શુદ્ધ પરિણતિની સાથે જે વર્તતો જે શુભ ભાવ છે, શુભ ઉપયોગ જે છે એ હઠ વગરનો હોય. જ્યારે શુદ્ધ પરિણતિ ન હોય, શુદ્ધ પરિણતિ ન હોય અને ત્યાં જો શુભ ઉપયોગ હોય તો એ હઠ સહિત હોય છે. અને તે શુભ ઉપયોગ જે છે એને તો વ્યવહાર પ્રયત્ન પણ કહેવાતો નથી. વ્યવહાર પ્રયત્ન કહો કે વ્યવહાર ચારિત્ર કહો, તો એ વ્યવહાર પ્રયત્ન પણ કહેવાતો નથી. તો મુનિવર અહીંયા ટીકામાં કહે છે કે આ અહિંસાની વાત કરી, એમાં જે જીવોની જે દશા પર્યાય છે તો એમાં એમ કહ્યું કે એમનું મરણ થાવ કે ન થાવ,
प्रयत्न रूप परिणाम विना सावद परिहार एटले दोष नो त्याग थतो नथी। हवे मरण थाओ के न थाओ एम ज्यारे शब्द मूक्या छे तो ए पाछळनुं रहस्य ए छे कि कोईनुं मरण थाय एटले कि एनो देह छूटी जाए ए तो एना आयुष कर्म ने आधीन होय छे। आपणो बचाववानो भाव छे, एने जीवाड़वानो भाव छे, ए वात बराबर छे, पण जीवाड़िए तो ए जीवे छे एवुं तो थतुं नथी। एटले एनुं मरण थवुं के न थवुं એ એના આયુષ્ય સાથે સંબંધ ધરાવે છે, એટલે અહીંયા એ શબ્દ મૂક્યા છે। પણ એનું આયુષ્ય હશે એ પ્રમાણે જે થવું હશે તે થશે, પણ અહીંયા કેવો ભાવ હોય તો એ વાત કરી છે। શુભ ભાવ કેવો હોય તો કે છે તેમાં પ્રયત્નરૂપ પરિણામ હોય, એ પ્રયત્નરૂપ પરિણામ વિના સાધ્ય પરિહાર એટલે દોષનો ત્યાગ થતો નથી। આથી જ પ્રયત્ન परायण ने जे प्रयत्न करे ये प्रयत्न परायण छे, प्रयत्न करवा वाला ने हिंसा परिणति नो अभाव होवाथी अहिंसा व्रत होय छे। बारमा एने हिंसानी प्रवृत्ति नो अभाव होय, हिंसानी परिणति न होय एम एने अहिंसा व्रत होय छे। एटले एनो प्रयत्न एवो होय छे, एवा परिणाम एना होय छे, ने ए न होय તો પછી સાવદ પરિહાર થતો નથી। સાવદ એટલે જે હિંસાનો પરિહાર થતો નથી। એટલે શરૂઆતમાં જે વાત કરીને કે એમને જાણીને, કોને જાણીને આ બધા કુળભેદ, યોનિભેદ, દેવસ્થાનના ભેદ, માર્ગાસ્થાનના ભેદ, એ દ્વારા જીવોની જે દશા છે, જે પર્યાય છે, એ બધા ભેદને જાણીને એકેન્દ્રિય પચેન્દ્રિય સુધીને સંગનીને અસંગનીને પછી પર્યાપ્ત ન પર્યાપ્તને આ બધી વાતને આપણે જાણીએ અને જાણીએ છીએ તો પછી જે બચાવવાનો ભાવ આવે છે, એમની રક્ષાનો જે ભાવ આવે છે, એ ભલે શુભ ભાવ છે પણ છતાંય એવો શુભ ભાવ હોય છે। એટલે એને જાણવા પડે એ એક વાત આવી, અને સાથે એવો શુભ ભાવ એવા પરિણામ રૂપ હોવો જોઈએ। એટલે પ્રયત્નરૂપ પરિણામ વિના સાવધ પરિહાર થતો નથી। આથી જ પ્રયત્ન પરાયણને, જે એવો પ્રયત્ન કરે છે એવા પ્રયત્ન પરાયણને હિંસા પરિણતિનો અભાવ હોવાથી અહિંસા વ્રત છે। હિંસા પરિણતિનો અભાવ હોય, માત્ર એકલી સિદ્ધાંતની વાત કરે, નીતિની વાત કરે એમ નહીં, સાથે સાથે એવો જ વ્યવહાર હોય છે એમ અહીંયા તો કહેવું છે। અને ત્યાર પછીથી મુનિવર પદ્મપ્રભુ લારી દેવે સમનભદ્ર સ્વામીએ વ્રત સ્વયંભૂ સૂત્રમાં શ્રી મેમનાથ ભગવાનની સ્તુતિ કરતા 119માં શ્લોક દ્વારા જે કહ્યું છે એને આધાર તરીકે અહીંયા લીધું છે આચાર્ય વ્રત। શ્રી સમનભદ્ર સ્વામીનો એ મેમનાથ ભગવાનની સ્તુતિનો 119નો શ્લોક એમણે આધાર તરીકે લીધો છે, તો એની વાત આપણે પછીથી લઈશું। આજે અત્યારે પહેલા આપણે ગુરુદેવ પાસેથી આ ટીકાનો વિસ્તાર સમજીએ। પ્રવચન રત્ન ચિંતામણી ભાગ ત્રીજો, પાના નંબર 3, કોમ્પ્યુટરમાં ગો ટુ પેજ નંબર 10। પ્રવચન રત્ન ચિંતામણી ભાગ ત્રીજો, પાના નંબર 3 અને કોમ્પ્યુટરમાં ગો ટુ પેજ નંબર 3। ગાથા 56 ઉપરનું પ્રવચન ગુરુદેવ અહીંયા કે છે, પહેલી વાત મુનિવરે કરીને કે હવે વ્યવહાર ચારિત્ર અધિકાર કહેવામાં આવે છે। ગુરુદેવ કહે છે કે આ નિયમસાર શાસ્ત્રનો વ્યવહાર ચારિત્ર નામનો ચોથો અધિકાર છે। નિશ્ચય સહિત અર્થાંત સ્વસ્વભાવના આશરે વિતરાગ ભાવરૂપ શુદ્ધ પરિણતિ હોય ત્યાં જે વ્યવહાર હોય તેનું હવે વર્ણન છે। શું સ્પષ્ટ કરી દીધું, આ વ્યવહાર ચારિત્રની વાત કરી છે તો એને વ્યવહાર ત્યારે જ કહેવાય કે સાથે નિશ્ચય છે તો। એટલે નિશ્ચય સહિત અર્થાંત, નિશ્ચયનો અર્થ શું, સ્વસ્વભાવના આશ્રયે વિતરાગ ભાવ શુદ્ધ પરિણતિ હોય તો પછી એની સાથે રહેલો જે વ્યવહાર છે એને સાચો વ્યવહાર કહેવામાં આવે છે। અને એવા વ્યવહારની અહીંયા વાત કરી છે, એટલે અહીંયા જે વ્યવહારની વાત કરી છે એમાં સમજી લેવાનું કે આ જેને નિશ્ચય ચારિત્ર છે એના
व्यवहार चारित्रनी वात छे। आ मात्र स्वभावनी वात नथी, व्यवहार चारित्र अहींया जे लीधु छे ए कोनुं व्यवहार चारित्र के जेने निश्चय चारित्र छे एना व्यवहार चारित्रनी वात करी छे। છતાંય કોઈને અહીંયા પ્રશ્ન થયો કે વ્યવહાર તો દોષ છે, એનું વર્ણન શું કરવા, એનું વર્ણન શા માટે કર્યું? અહીંયા નિશ્ચય ચારિત્ર છે તે જ સાચું ચારિત્ર છે, અને વ્યવહાર ચારિત્ર જેને કહીએ છીએ એ તો સ્વભાવરૂપ છે, તો એ તો બંધનું કારણ છે, તો અહીંયા એનું વર્ણન શા માટે કર્યું? ગુરુદેવ એનું સમાધાન આપતા કહે છે કે તમે દોષ કહો છો, વ્યવહાર તો દોષ છે, તો એ દોષને પણ સમજવો તો જોઈએ ને, એટલે સ્વભાવ છે જે બંધનું કારણ છે તો પણ એને પણ તમારે સમજવું તો જોઈએ, એ એને નહીં સમજો તો ચાલશે નહીં। અને દોષની વાત કરીએ અહીંયા તો અહિંસાની વાત છે, તો હિંસા એ દોષ છે, તો એવા દોષને પણ જાણવો પડશે ને, કઈ રીતે હિંસા થાય છે, કઈ રીતે એ હિંસાનો દોષ પોતાને લાગે છે, એ વાત ત્યાં સુધી એ જાણશે નહીં, ત્યાં સુધી તો સમજાવ્યા વિના એ હિંસાનો દોષ કર્યા જ કરશે, એ હિંસાનો દોષ કર્યા કરશે, ને પછી પાછો પોતાને એમ માનશે કે અમને તો નિશ્ચયથી તો ચારિત્ર છે, નિશ્ચય આભાસી થશે। એટલે ગુરુદેવ કહે છે કે દોષને પણ સમજવો તો જોઈએ ને, કે કઈ રીતે એ દોષ થાય છે, હિંસાના દોષની વાત કરી છે તો હિંસાનો દોષ કઈ રીતે થાય છે સમજશે તો એ અહિંસામાં જઈ શકશે ને, તો એને ભલે વ્યવહાર અહિંસા હોય પણ એવી વ્યવહાર અહિંસાને માટે થઈને એને દોષને પણ એટલે હિંસાને પણ સમજવી તો પડશે ને। કહે છે કે તેનું અસ્તિત્વ અસ્થિપણ એમ કે દોષ છે એમ તમે કહ્યું, એટલે વ્યવહાર તરીકે જેને કહ્યું એટલે એ અપેક્ષાથી પણ છતાં એને સમજવું તો પડશે ને, તેનું અસ્થિપણ છે એમ જ્ઞાન તો કરાવવું જોઈએ ને, એટલે વ્યવહાર છે એવો સ્વભાવ પણ હોય છે, બચાવવાનો ભાવ આવે, એવો અહિંસાનો ભાવ આવે, અભયદાનનો ભાવ આવે, આ બધું હોય છે, એનું અસ્તિત્વ છે ને, જ્યાં સુધી પૂર્ણ દશા નથી ત્યાં સુધી એવા સ્વભાવ આવે છે ને કે જીવની રક્ષા કરવી, જીવને અભયદાન આપવું, એની હિંસા થતી હોય તો રોકવાનો પ્રયત્ન કરવો, પોતે તો ન કરવી પણ બીજાઓ ન કરે એવો પ્રયત્ન કરવો, બીજાને એવી અનુમોદના કરવી કે હિંસા ન કરવી જોઈએ, આ બધું હોય છે, એ નથી એમ નહીં, એટલે એવા સ્વભાવ હોય છે ને એ સ્વભાવનું અસ્તિત્વ પણ છે, તો એમ જ્ઞાન તો કરવું જોઈએ ને, તેથી અહીં વર્ણન કર્યું છે। દોષનું જ્ઞાન કરાવવા માટે અહીં જણાવ્યું છે કે આવો ભાવ હોય છે। સ્વદ્રવ્યનો જ્યાં ઉગ્ર અથવા ગુણ સ્થાનને યોગ્ય આશ્રય છે, સ્વદ્રવ્યનો આશ્રય ઉગ્ર આશ્રય છે, પોતાના ત્રિકાળી ધ્રુવ સ્વરૂપની દ્રષ્ટિ થઈ છે, ત્યાં એકાગ્રતા થઈ છે, એટલે પોતાના શુદ્ધ સ્વરૂપનો આશ્રય થયો છે, ઉગ્ર આશ્રય થયો છે, વિશેષતાથી આશ્રય થયો છે। બીજી રીતે કહીએ તો જેવી પોતાની દશા છે, પોતે જેવા ગુણસ્થાન છે એ પ્રમાણે એને યોગ્ય એને આશ્રય થાય છે, પોતાના સ્વરૂપનો આશ્રય થાય છે। ચોથા ગુણસ્થાને છે તો એવો આશ્રય થાય છે, સાતમા ગુણસ્થાનની દશામાં છે તો એવો આશ્રય થાય છે, તો એ તો એને પોતાની દશા પ્રમાણે હોય છે। એટલે સ્વદ્રવ્યનો જ્યાં ઉગ્ર અથવા તો ગુણસ્થાનને યોગ્ય આશ્રય છે તો ત્યાં તે ભૂમિકામાં પર આશ્રિત પરાવલંબી કસાયની મંદતા આ જાતની હોય છે તેમ અહીં જણાવશે। એટલે એ વખતે એવું તો એને સ્વનો આશ્રય થયો છે, એવી દશા થઈ છે, એ ગુણસ્થાન એ તો બધું છે, અને એ વખતે પર આશ્રિત પરાવલંબી કસાયની મંદતા, પર આશ્રિત કસાયની મંદતા કઈ, પણ એમાં એ પરાશ્રિત પરાવલંબી, કેમ કે એમાં કસાયની મંદતા તો છે પણ એમાં પર ની અપેક્ષા છે, બીજા પ્રત્યેનો એવો ભાવ છે, એટલે એની એ અપેક્ષા એમાં રહી છે। તો કહે છે કે પરાશ્રિત પરાવલંબી કસાયની મંદતા એ હોય છે તો એ કઈ જાતની હોય છે એ વાત અહીંયા સમજાવે છે, અને એ વાતને જ્ઞાની વ્યવહાર પ્રયત્ન કરે છે એમ પણ અહીંયા કહેવામાં આવશે। જે એ પ્રયત્ન કરે છે એને એ વ્યવહાર પ્રયત્ન અથવા તો વ્યવહાર ચારિત્ર કહેવામાં આવે છે, એ વાત પણ અહીંયા આ વ્યવહાર ચારિત્રના અધિકારમાં લેવામાં આવી છે, અહીંયા વ્યવહારથી વાત છે ને। આગળ અહીંયા કહે છે કે આ
અહિંસા વ્રતના સ્વરૂપનું કથન છે. જો અહીંયા વ્યવહાર ચારિત્રની વાત છે એટલે આખી વાત જે કહેવામાં આવી છે એ વ્યવહાર અપેક્ષા એ વાત આખી કરવામાં આવી છે. પણ વ્યવહાર ત્યારે જ સાચો કહેવાય કે નિશ્ચય છે તો. એટલે નિશ્ચય છે એ વાત ગુરુદેવે આપણને પહેલા જ સ્પષ્ટ કરી અને સાથે જે છે એ વ્યવહાર અહીંયા દર્શાવ્યો છે. તો અહીંયા કહે છે કે આ અહિંસા વ્રતના સ્વરૂપનું કથન છે. આ અહિંસા વ્રત એટલે વ્યવહાર અહિંસા વ્રત, કેમ કે આ વ્યવહાર ચારિત્ર અધિકાર છે એટલે અહીંયા આ વ્યવહાર અહિંસા વ્રતના સ્વરૂપનું કથન, વ્યવહાર અહિંસા વ્રતની વાત કરી છે. તો પ્રશ્ન થાય છે કે બે જાતની અહિંસા છે, વ્યવહાર અહિંસા અને પછી નિશ્ચય અહિંસા, એમ બે જાતની અહિંસા? બુદ્ધે કહે છે કે હા, બે જાતની અહિંસા, બે પ્રકારની, એક નિશ્ચય અહિંસા અને બીજી વ્યવહાર અહિંસા. નિશ્ચય અહિંસા એ તો વિતરાગી પરિણામ છે. નિશ્ચય અહિંસા એ તો વિતરાગી પરિણામ છે. વિતરાગી પરિણામ છે એટલે કે પોતે પોતાના સ્વભાવના આશ્રય જાય છે, સ્વરૂપના આશ્રય જાય છે ત્યારે વિતરાગી પરિણામ થાય છે. એટલે એ જ સાચી અહિંસા છે. એના વિશે ઘણીવાર ગુરુદેવે સમજાવ્યું છે કે પોતાનો જે સ્વભાવ છે એવા સ્વભાવ ભાવે રહેવું એ જ સાચી અહિંસા છે. પોતાના સ્વભાવ ભાવનો ઘાત થાય એને હિંસા કહેવામાં આવે છે. પોતાના સ્વભાવ ભાવનો ઘાત કઈ રીતે થાય? કે પોતે પોતાના સ્વભાવ ભાવે રહેતો નથી અને પરનું લક્ષ કરીને વિભાવ ભાવે થાય છે. પછી વિભાવમાં શુભ ભાવ હોય કે શુભ ભાવ હોય બધો વિભાવ જ છે. પરનું લક્ષ કરીને વિભાવ ભાવે થાય છે તો પોતાના સ્વભાવ ભાવની હિંસા થાય છે. તો એવી સ્વભાવ ભાવની હિંસા ન થાય એ માટે તો એને પોતાના સ્વરૂપને વિશે રહેવાનું હોય, અને પોતાના સ્વરૂપને વિશે રહે છે ત્યારે જે પરિણામ થાય છે તો વિતરાગી પરિણામ છે. એટલે નિશ્ચય અહિંસા છે એ વિતરાગી પરિણામ છે. નિશ્ચય અહિંસા વિતરાગી પરિણામ છે. અને વ્યવહાર અહિંસા એ રાગરૂપ મંદ કસાયના પરિણામ છે. આવી વસ્તુ છે. વ્યવહાર અહિંસા છે તે રાગરૂપ મંદ કસાયના પરિણામ છે, સ્વભાવ છે, એને લીધે પુણ્યનો બંધ પડે છે. પણ પૂર્ણ દશા નથી ત્યાં સુધી એમ જ હોય છે. જેને નિશ્ચય અહિંસા છે, જેને એવા વિતરાગી પરિણામ છે, એને પણ આવી વ્યવહાર અહિંસા હોય જ છે. એવું બને જ નહીં કે જેને નિશ્ચય અહિંસા હોય એને વ્યવહાર અહિંસા ન હોય, એમ બને જ નહીં. વ્યવહાર પણ એવો જ ચોખ્ખો જ હોય. નિશ્ચયની સાથે વ્યવહાર એવો ચોખ્ખો હોય, નિશ્ચયને અનુરૂપ એવો જ વ્યવહાર હોય. એવો વ્યવહાર ન હોય અને માત્ર પોતે માન્યતામાં જ માને, પોતાને નિશ્ચય હિંસા વર્તે છે અને પછી બહારમાં ગમે તે પ્રકારે એ હિંસા કરતો હોય અથવા તો એ સાવધ યોગને રોકતો ન હોય, નાના પ્રકારની જે હિંસાઓ થતી હોય એમાં એને પ્રયત્નપૂર્વક રોકતો ન હોય કે આ હિંસા ન થવી જોઈએ મારાથી, એવો એને વિકલ્પ ના આવતો હોય ને એમ પોતે માને કે પોતાને તો નિશ્ચય હિંસા છે, તો એ તો નિશ્ચય આભાસી છે, એ તો મિથ્યા દ્રષ્ટિ છે. જેને પોતાના સ્વરૂપનું લક્ષ થયું હોય અને નિશ્ચય હિંસા વર્તતી હોય, વિતરાગી પરિણામ વર્તતા હોય, એને બહારમાં એવા જ ભાવ હોય, કોઈ પણ જીવની રક્ષા કરવાનો ભાવ હોય, સૂક્ષ્મ જીવોની હિંસા ન થાય, કેમ એમને બચાવવા, કેમ ઓછામાં ઓછી હિંસા થાય એવા જ ભાવ હોય, એકિન્દ્રિયની હિંસા થાય તો પણ એનું અંતરમાં દુઃખ થાય, એવા જ એના મંદ કસાયના પરિણામ જ હોય. એમ ન હોય કે ભલે થાય, આ લોન મૂવ થાય છે તો કેટલી સરસ લોન છે, જો કપાયા પછી કેટલી સરસ લાગે છે, એવો ભાવ એને ના આવે, એને દુઃખ થાય. અરે ભાઈ, આ એકિન્દ્રિય જીવો ઉપર આપણે અત્યાચાર કરી રહ્યા છીએ, એને આંખમાં આંસુ આવે. એમ ના થાય કે આ બરાબર બહુ સુંદર દેખાય છે, સરસ છે, એવો એવો વિકલ્પ ના આવે. કેમ કે એ જીવ છે, તમે જીવને જીવ તરીકે જુઓ, એકિન્દ્રિય છે, તે એકિન્દ્રિય પણ તો જીવનું છે કે પર્યાયનું છે? જીવ તો ભગવાન આત્મા છે ને, નિગોદમાં હોય તો એ ભગવાન આત્મા જીવ છે, ત્રિકાળ એક સરખો શુદ્ધ છે. એ વાત આપણે કરીએ છીએ તો એકિન્દ્રિયમાં રહેલો, ઘાસમાં રહેલો એ જીવ, એને તમે જીવ તરીકે જુઓ, એને એકિન્દ્રિય એકિન્દ્રિય કરીને પછી તમે એમ માનો કે ઠીક છે, ના એમ નહીં, જીવ છે ને. એટલે સૂક્ષ્મ હિંસા
પોતાથી ન થાય, પોતે સૂક્ષ્મ હિંસાને અનુમોદે નહીં, આ બધી વાતનો પણ ખ્યાલ તો રાખવો જોઈએ ને પ્રભુ. એના વિના માત્ર શાસ્ત્ર અભ્યાસ કરીએ અને પછી નિશ્ચયના કથનની મોટી મોટી વાત કરીએ તો નહીં ચાલે પ્રભુ. કેમ કે કુમકુંદાચાર્ય ભગવાને અહીંયા આ ચારિત્ર, વ્યવહાર ચારિત્રનો અધિકાર અહીંયા લખ્યો છે, એ પણ અહીંયા નિયમ સારણીની અંદર, કે જ્યાં અદભુત મોક્ષ માર્ગની વાત ચાલી રહી હોય, કારણ પરમાત્માની વાત ચાલી રહી હોય, એની સાથે જયારે આ લખ્યું છે તો એનું કંઈક પ્રયોજન હશે ત્યારે લખ્યું હશે. અને આપણે એને ઓવરલુક કરી દઈએ, ગણીએ જ નહીં, આ ક્યાંની વાત પ્રભુ, એ નથી યોગ્ય લાગતું. એટલે બરાબર ધ્યાન રાખવું જોઈએ. એમાં પહેલી જ વાત આ પહેલા વ્રતની લીધી, અહિંસા વ્રતની, એને મંદ કસાયના પરિણામ છે એમ કરીને તમે એમ કાઢી નાખો સ્વભાવ છે એમ નહીં, પણ એવું હોવું જોઈએ, એવું હોવું જોઈએ. ન હોય એમ ન ચાલે. વાત તો ફક્ત એટલી કરવી છે કે તમને માત્ર એટલા સ્વભાવ હોય તો એનાથી તમને સ્વરૂપની પ્રાપ્તિ નહીં થાય. પણ એનો અર્થ એવો નથી કે એ સ્વભાવને છોડી દેવા, એ સ્વભાવ કરવા જ નહીં, અશુભમાં ચાલે જવું, એવો અર્થ નથી. સ્વભાવ જે છે એ ધર્મ નથી, પણ સ્વભાવ સાથે હોય છે. જેને શુદ્ધ ભાવ હોય છે એને એવા સ્વભાવ હોય છે, એટલે આવા પરિણામ એને હોય. બાકી નિશ્ચય અહિંસા તો વિદ્રાગી પરિણામ છે, અને આ વ્યવહાર અહિંસા છે તે મંદ કસાયના પરિણામ છે. હવે આગળ કે છે કે કુલ ભેદ, યોનિ ભેદ, જીવ સ્થાનના ભેદ અને માર્ગના સ્થાનના ભેદ પહેલા જ 42મી ગાથાની ટીકામાં જ પ્રતિપાદિત કરવામાં આવ્યા છે. અહીં પુનરુક્તિ દોષના ભયથી પ્રતિપાદિત કર્યા નથી. તો ત્યાં કહેલા તેમના ભેદોને જાણીને તેમની રક્ષારૂપ પરિણતિ તે જ અહિંસા છે. જો અહીંયા એને અહિંસા કહી છે, ગુરુદેવ એ વાત સમજાવે છે. કુળ ભેદ એટલે જીવની ઉત્પત્તિના, જીવને ઉપજવા યોગ્ય શરીરોના ભેદ, અર્થાત યોનિમાં ઉપજનારા જીવોના શરીરોની વિવિધતાને કુળભેદ કહે છે. આ વાત આપણે અગાઉ આવી ગઈ છે 42મી ગાથામાં, વધુ વિસ્તાર આપણે નથી લેતા. તો એ બધા થઈને 157,00,000 કરોડ છે કુળના ભેદ. જે ઉત્પત્તિ સ્થાન છે તેને યોનિ સ્થાન કહે છે. ઉત્પત્તિ સ્થાન એ યોનિ, જીવ યોનિ જે કહે છે, તે બધા થઈને 84 લાખ છે. જીવ સ્થાનના ભેદ 14 છે અને મારણા સ્થાનના ભેદ પણ 14 છે. તો આ કુળ ભેદ, યોનિ ભેદ, જીવ સ્થાનના ભેદ તથા મારણા સ્થાન ભેદ એ 42મી ગાથામાં કયા છે તો એને અહીંયા ફરીથી કહેવાનું કારણ નથી. તો તેમના ભેદોને જાણીને, તેમના ભેદોને જાણીને, મૂળ પાઠમાં પણ એવા શબ્દ છે કે જાણીવું જ્ઞાતવા, એટલે કે જીવના કુળના વગેરેના ભેદો છે કેવા છે, જેમના ઉત્પત્તિ સ્થાન કયા કયા છે, જીવના ભેદો કેટલા છે અને માર્ગના ભેદો કેટલા છે, કયા છે, એ બધાને જાણીને, એ જાણવું જરૂરી છે. જાણીને શબ્દ છે ત્યાં મૂકેલો છે, જાણીવું જ્ઞાતવા. કોઈને ફરીથી પ્રશ્ન થયો કે જાણવું તો અપ્રયોજનભૂત છે, જાણીને શું કામ છે? અને કોઈને એમ થાય છે કે આ બધા જીવના ભેદ અને આ બધો ભેદ જાણીને શું કરવાનું, એક ઇન્દ્રિય, બે ઇન્દ્રિય, બધું જાણીને શું હોય? એ તો અપ્રયોજનભૂત છે. પ્રયોજનભૂત તો પોતાનો આત્મા છે. આવું એ દ્રવ્યાનુયોગના ગ્રંથમાંથી એ શીખ્યો હોય ને, એટલે એને એવો પ્રશ્ન થાય કે જાણવું તો અપ્રયોજનભૂત છે, પ્રયોજનભૂત તો પોતાનું સ્વરૂપ છે. ગુરુદેવ એનું સમાધાન આપે છે કે શા માટે એ જાણવું જોઈએ, એ પણ જાણવું જરૂરી છે. ગુરુદેવ કહે છે કે પણ એવું જાણવાનો વ્યવહાર છે કે નહીં, એવું જાણવાનો વ્યવહાર છે કે નહીં છે, અને તે એક ન્યાયે પ્રયોજનભૂત પણ છે. એવું જાણવાનો વ્યવહાર એક અપેક્ષાએ, એક ન્યાયે પ્રયોજનભૂત પણ છે. અહિંસા રાગની મંદતાના પરિણામ માટે તે જીવસ્થાન આદિ વાળા જીવોને જાણવા એ પ્રયોજનભૂત છે. એ જાણવું જોઈએ કઈ કઈ જાતના જીવ ઉત્પન્ન થાય છે, આ બધા સૂક્ષ્મ જીવો કયા પ્રકારે કેટલા છે, બધી યોનિ વગેરે જાણવી જોઈએ. ક્યાં ક્યાં જીવ ઉત્પન્ન થાય છે એટલે યોનિ ભેદ એ પણ જાણવા જોઈએ. કયા કયા પ્રકારના જીવની જાત છે,
અને માર્ગણાની જાતિમાં ક્યાં ક્યાં જીવ છે તે જાણવું પ્રયોજનભૂત છે, જાણવું પ્રયોજનભૂત છે, એ અપ્રયોજનભૂત નથી ભાઈ. તો કોઈએ ફરીથી સામો પ્રશ્ન કર્યો કે પણ એ તો ઘણા વિકલ્પ થયા, કેમ કે દ્રવ્યાન યુગમાં આપણે વાત કરીએ ને કે તારા સ્વરૂપને જાણ, બીજા બધા વિકલ્પને છોડી દે, એનું તારે બીજા બધા વિકલ્પનું શું કામ છે? ના, એમ નહીં, એ પણ જાણવું જરૂરી છે. કેટલાક લોકો એવું માને છે કે ભાઈ તું એમાં તારે જવું છે તો પછી શું કરાય, એને જાણીને તારું શું કામ છે, એવી રીતે વાત કરતા હોય છે. ના, એવી વાત નથી, એ બધા જાણવા જોઈએ. અને એવું પછી એના પ્રત્યેનું તમારું વલણ પણ હોવું જોઈએ કે એમની હિંસા ન થાય, કોઈ પણ પ્રકારે સૂક્ષ્મ જીવોની પણ હિંસા ન થાય એવું વલણ પણ હોવું જોઈએ. ભલે એ શુભભાવ છે અને એ ધર્મ નથી, પણ એવો શુભભાવ આવવો જોઈએ, બેદરકારી ન હોય, જીવની હિંસા થતી હોય એમાં બેદરકારી ન હોય, જીવની હિંસા થતી હોય એમાં અનુમોદના ન હોય. એટલે એમ વિકલ્પ વિકલ્પ કરીને કાઢી નાખીએ એમ નહીં ચાલે પ્રભુ, બધી વાતને બધા પડખેથી જેમ છે તેમ સમજવી પડશે ને પ્રભુ. એટલે ગુરુદેવ અહીંયા એનું સમાધાન આપે છે કે ભાઈ વિકલ્પ ઘણા થાય પણ છતાં તે હોય છે ને, એ બધું છે ને, તો આવું જાણવાનો વ્યવહાર છે કે નહીં? છે, વ્યવહાર છે. તેથી આ ભેદો જાણવા માટે પ્રયોજનભૂત છે, અર્થાત તેણે જાણવું તો જોઈએ કે આવા ભેદો છે. બસ આવા જીવની પર્યાયના ભેદ બધા પડે છે, આ છે. કેમ કે એ જાણ્યા વિના જીવની હિંસાનો ત્યાગ કઈ રીતે કરશે? એ જાણતો જ નથી તો પછી એ જીવ હિંસાને કેવી રીતે રોકશે? એને ખબર જ નથી કે આ લીલોતરી જે છે, આ ઘાસ જે છે, એ જીવ છે, એની ખબર જ નથી તો પછી એની હિંસાને રોકશે કેવી રીતે? એની હિંસાને રોકશે કેવી રીતે? આ કીડી મંકોડા આ બધા જીવ છે એ ખબર ન હોય તો એની હિંસાને રોકશે ક્યાંથી? એ જીવ છે, ખ્યાલ તો એને આવવો જોઈએ. સૂક્ષ્મ જીવો વિશેનો પણ એને ખ્યાલ પૂરેપૂરો રાખવો જોઈએ. સૂક્ષ્મ જીવો દેખાતા નથી પણ આ જગ્યાએ આ રીતે હોય છે એનો પણ એને ખ્યાલ રાખી અને બને એટલી એવી સૂક્ષ્મ જીવોની હિંસાથી પણ એને બચવું જોઈએ. એટલા માટે શાસ્ત્રમાં જે સૂક્ષ્મ જીવો દેખાતા પણ નથી એની વાત જે કહેવામાં આવી છે તો એમાં શંકા ન કરવી અને એવા સૂક્ષ્મ જીવોની હિંસા ન થાય એવું યત્નપૂર્વક જીવન જીવવું જોઈએ. એને જૈણાપૂર્વક રહેવું એમ કહેવામાં આવે, એવું યત્નપૂર્વક, જૈણા કહો યત્ન કહો, એવું યત્નપૂર્વક જીવન જીવવાનું હોય છે. તો આ વાત સાથે રાખવી જ પડશે, એ નહીં રાખીએ તો નહીં ચાલે. આપણા રોજિંદા વ્યવહારમાં સવારે ઉઠીએ ત્યાંથી રાત્રે સુઈ જઈએ ત્યાં સુધીમાં સૂક્ષ્મ જે હિંસા થાય છે એના તરફ આપણે લક્ષ નથી આપતા એમ નહીં ચાલે. ગમે તેમ પાણી ઢોળીએ છીએ તો પ્રભુ એ ઠીક નથી, એમાં જીવોની હિંસા થાય છે. બેફામ પાણી ઢોળીએ એ વાત પણ બરાબર નથી, એમાં જીવોની કેટલી બધી હિંસા થાય છે. સ્વચ્છતા ન રાખીએ એટલે કેટલા બધા જીવો ત્યાં બધા ઉત્પન્ન થાય છે ને પછી કેટલી હિંસા થાય છે, બધું આપણે સમજવું પડશે. આ ફંગસ વગેરે જે થાય છે તો એ બધું શું થાય છે? અથવા તો ઝીણી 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 જીવાત જે અંદર વસ્તુમાં ઉત્પન્ન થાય છે ગંદકીની અંદર, તો એ બધું શું છે? એ બધાને આપણે સમજવું પડશે. એટલે એવી સ્વચ્છતા રાખવી એ પણ જરૂરનું છે કે જેથી કરીને એવા ઉત્પન્ન ન થાય ત્યાં અને એની હિંસા ન થાય, એવી સૂક્ષ્મ જીવોની હિંસા ન થાય એ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. મોટા જીવોની હિંસા ન થાય, મોટા જીવોને દુઃખ ન થાય એ તો આપણે ધ્યાન રાખતા આવ્યા છીએ, પણ આ તરફ પણ લક્ષ આપવાની જરૂર છે. એટલે બધા જ જે જીવની છે, જીવના જે ઉત્પન્ન થવાના સ્થાન અને જે કુળના ભેદ કયા, જે જે પ્રકારે જીવો છે, જીવસ્થાનના ભેદ કયા, એ બધાને આપણે સમજીએ જાણીએ તો આપણને ખ્યાલ આવે ને કે આ જગ્યાએ જીવ છે. એને જાણીએ નહીં તો પછી હિંસા રોકાય કેવી રીતે? ગુરુદેવ એ વાત અહીંયા કરે છે. કેમ કે તે જાણ્યા વિના જીવની હિંસાનો ત્યાગ કઈ રીતે કરશે? ક્યાં ક્યાં જીવના સ્થાન છે તેના જ્ઞાન વિના જીવની હિંસાના પરિણામનો
त्याग कई रीते करशे, क्या क्या जीवना स्थान छे એને જે જાણતો નથી તો પછી એ જીવની હિંસાના પરિણામનો ત્યાગ કઈ રીતે કરશે? જીવની હિંસા તો પછી થઈ જશે અને એવા જ પરિણામ થશે. એ જાણશે તો એ પરિણામ થતા રોકી શકશે. અને વ્રતની વાત કહીને કોઈને એકદમ મોક્ષ થઈ જતો નથી એમ કહેવું છે. મતલબ કે મુનિરાજ અંદરમાં આત્મામાં ઠર્યા છે તો પણ હજુ તેમને પરાવલંબી રાગભાવ રહે છે એમ કહેવું છે. વ્રતની વાત કરી છે તો વ્રત સાથે હોય છે, મુનિરાજને પણ એમ દશા વર્તે છે. પોતે મોક્ષ માર્ગમાં છે, આત્મામાં વારંવાર ઠરે છે, ચિંતા કરે છે, તે છતાંય આવો પરાવલંબી સ્વભાવ હોય છે એમ અહીંયા તો કહ્યું છે. આગળ અહીંયા કહે છે કે જે સર્વથા વિતરાગ થઈ ગયા છે તેમની અહીંયા વાત નથી, પરંતુ જેને સ્વસ્વરૂપનું ઉગ્ર અવલંબન છે, પ્રચુર સ્વસંવેદન છે, તેની ભૂમિકામાં હિંસાના પરિણામના ત્યાગરૂપ અહિંસાના પરિણામ આવા હોય છે એમ કહે છે. તે ક્યાં ક્યાં જીવ છે તેને જાણીને તેની હિંસાના પાપના પરિણામને છોડે છે અને તેને અહિંસા વ્રત હોય છે એમ કહે છે. અહિંસા વ્રત કોને માટે પ્રશ્ન કર્યો છે અહીંયા? અહિંસા વ્રત તો મુનિ માટે છે ને, કેમ કે એમને નિશ્ચય અહિંસા છે તો પછી એમને આ વ્યવહાર અહિંસા હોય ને, તો એનું સમાધાન આપે છે. અહીંયા કે છે કે હા, અહીંયા તો મુનિની વાત છે. અહીંયા તો મુનિરાજે જે ટીકામાં જે વાત લીધી છે એ એમને પોતાને છે, પોતાને એવો વ્યવહાર છે. પણ મુકુંદાચાર્ય ભગવાને જયારે આ ગાથા લખી છે તો એ બધાને માટે છે. કે છે કઈ તો મુનિની વાત છે પણ બીજાઓએ પણ તે જાણવું જોઈએ. સમ્યક દ્રષ્ટિએ પણ મુનિ થવા પહેલા મુનિપણું કેવું છે, ચારિત્ર કેવું છે તે શું જાણવું ન જોઈએ? સમ્યક દ્રષ્ટિ થયો હોય, હજી મુનિ દશા નથી લીધી, તો એ પહેલા મુનિપણું કેવું છે, ચારિત્ર કેવું છે એ શું ન જાણવું જોઈએ? ચારિત્ર કેવું હોય, ચારિત્રમાં વ્રત કેવા હોય, વ્રતમાં પણ અહિંસાના પરિણામ કેવા હોય અને કઈ હિંસાના પરિણામનો ત્યાગ હોય તેનું જ્ઞાન સમકીતીને પણ હોય છે, એ જાણે છે, એ પણ જાણે છે. ચારિત્ર હજી નથી લીધું, સમ્યક દ્રષ્ટિ છે તો પણ એ આ બધું જાણે છે. એવી રીતે ચારિત્ર હોય, પોતાના પરિણામનો ત્યાગ કઈ રીતે હોય એનું જ્ઞાન સમકીતીને હોય છે. ચારિત્ર નથી એટલે શું ચારિત્રનું જ્ઞાન તેને ન હોય? પ્રશ્ન કેટલો સરસ રીતે ગુરુદેવ મૂક્યો છે અહીંયા, કે એને ચારિત્ર નથી લીધું, સમ્યક દ્રષ્ટિ છે તો શું એને ચારિત્રનું જ્ઞાન ન હોય? કેવળ જ્ઞાન નથી એટલે શું કેવળ જ્ઞાનનું જ્ઞાન જ્ઞાનીને ન હોય? કે કેવળ જ્ઞાનમાં શું હોય, કેવું હોય કેવળ જ્ઞાન પ્રભુનું? તેવી રીતે અહીંયા અહિંસા વ્રત નથી એટલે શું તેનું અહિંસા વ્રતનું જ્ઞાન ન હોય? હોય, આપ એવું જ્ઞાન પણ કરવું જોઈએ, જાણવું પણ જોઈએ અને એમ પછી પ્રયત્ન પણ થવો જોઈએ. એ વ્યવહાર પ્રયત્ન છે પણ એ પણ હોય જ. ગુરુદેવ કહે છે કે યોગસારમાં પણ એ વાત આવે છે ને કે છ દ્રવ્યને પ્રયત્નથી જાણવા, ગાથા 35માં એ વાત આવે છે ને. અહીંયા પણ એ જ વાત કહે છે કે ત્યાં જે પ્રયત્નની વાત કરી છે તે વાત અહીંયા પણ મૂકી છે. બધા સંતોની એક જ વાત હોય છે. આગળ અહીંયા કહે છે કે તેમના ભેદો જાણીને તેમની રક્ષારૂપ પરિણતિ, બરાબર રક્ષારૂપ પરિણતિની વાત કરી છે. તેમના ભેદ જાણીને તેમની રક્ષારૂપ પરિણતિ એને હોય છે. અને એ રક્ષારૂપ પરિણતિ છે એને જ અહિંસા કહી છે. મૂળ ટીકામાં પણ એમ જ કહ્યું છે ને. અહીંયા કહે છે કે આ જાણવું ચોથે ગુણસ્થાને પણ
હોય છે અને છઠ્ઠે ગુણસ્થાને પણ હોય છે તથા તેમની રક્ષારૂપ પરિણીતિ એમ જે કહ્યું છે તે પણ હજુ વ્યવહારથી કહ્યું છે. તેમની રક્ષારૂપ પરિણીતિનો અર્થ એમ નથી કે તે બીજા જીવને બચાવી શકે છે. પરિણીતિ મૂક્યું ને એટલે બીજા જીવની રક્ષારૂપ પરિણીતિ, પણ એવા એના ભાવ થાય છે. બીજા જીવને બચાવી શકે એમ કહેવામાં આવશે નથી. એ જીવનું બચવું કે મરવું એ તો એના આયુષ્યને આધીન છે, પણ આ જીવને એવો ભાવ થાય છે. બીજાને ન મારવારૂપ પરિણીતિ, બીજાને ન મારવારૂપ પરિણીતિ એટલે રક્ષાનો અર્થ એ છે કે હિંસાના પરિણામનો ત્યાગ, અને એને જ અહિંસા કહી છે. બીજાને ન મારવારૂપ પરિણીતિ એટલે રક્ષા, એનો અર્થ એ છે કે હિંસાના પરિણામનો ત્યાગ, અને તે જ અહિંસા છે. આ અહિંસા પરિણીતિ એ શુભ પરિણામ છે, શુભ ભાવ છે. હજુ કેટલો વિભાવ ભાવરૂપ મંદ રાગ હોય છે, શુદ્ધ ભાવ છે એ પણ વિભાવ છે ને, એટલે શુદ્ધ ભાવ નથી એટલે અપેક્ષાથી એને વિભાવ કહ્યો, પણ એ મંદ રાગ છે, મંદ કસાય છે. મોક્ષ માર્ગ પ્રકાશકના સાતમા અધિકારમાં આ વાતનો ખુલાસો કર્યો છે કે સમિતિમાં રક્ષા કરવાનું કહેવામાં આવે છે. પાંચ સમિતિ આપણે કહીએ છીએ ને, તો એ પાંચ સમિતિ એરિયા થઈ, આ સમિતિ બધી, તો એ સમિતિમાં રક્ષા કરવાનું કહેવામાં આવે છે. એને લીધેથી અને જીવની હિંસા ન થાય, જોઈને ચાલુ અને જોઈને વસ્તુ મૂકવીને, એ બધી જે સમિતિ, જે પાંચ સમિતિમાં જે વાત કરી છે તે એની પાછળ શું ભાવ છે, તો કે જીવની રક્ષાનો ભાવ છે. તો એનો અર્થ એ છે કે બીજા જીવને દુઃખ ન થાય એવા પ્રયત્ન પરિણામ છે, અને તેને રક્ષા કરી એમ કહેવામાં આવે છે. ખરેખર તો અંદરમાં પોતાના પરિણામનો જ હિંસાના પરિણામથી બચાવ છે. આ જે ભાવ જે કરે છે ને, એના માટે એવી સ્પષ્ટતા કરી છે કે એને અહિંસાનો જે ભાવ આવે છે એ દ્વારા ખરેખર તો પોતાના પરિણામનો જ એ હિંસાના પરિણામથી બચાવ છે. પરની રક્ષાનું કથન જે કરવામાં આવ્યું એ તો વ્યવહાર છે. સામે જીવ મળતો હોય તો ભલે મળતો હોય એવો ભાવ ન આવે, એને બચાવવાનો ભાવ આવે. અહીંયા આગળ કહે છે કે તેમનું મરણ થાવ કે ન થાવ, પ્રયત્નરૂપ પરિણામ વિના સાવદ પરિહાર એટલે દોષનો ત્યાગ થતો નથી. એવો દોષ હિંસાનો દોષ, હિંસાના દોષનો ત્યાગ થાય નહીં, હિંસાનો દોષ જાય નહીં, એનો પરિહાર કરવો જોઈએ. પ્રયત્નરૂપ પરિણામ વિના, એવા પ્રયત્નરૂપ પરિણામ વિના સાવધ પરિહાર એટલે એવી હિંસાનો દોષનો ત્યાગ થતો નથી. ગુરુદેવ એને સમજાવે છે કે અહીંયા પ્રયત્ન એટલે વ્યવહાર પ્રયત્નની વાત છે. હા, બીજા જીવો મરે કે ન મરે તેની સાથે હિંસા કે અહિંસાને સંબંધ નથી, કેમ કે બીજા જીવનું મરણ કે જીવન તો પરદ્રવ્યનો સ્વતંત્ર પર્યાય છે. એ તો બીજા જીવનું જેટલું આયુષ્ય છે ત્યાં સુધી એ તો એ શરીર સાથે રહેશે, એટલે બીજા જીવનું મરણ કે જીવન તો એ પરદ્રવ્યનો સ્વતંત્ર પર્યાય. છતાં પણ વ્યવહાર પ્રયત્નરૂપ પરિણામ વિના હિંસાના દોષનો ત્યાગ થતો નથી. એટલે આપણા પરિણામ જે છે એ તો આવી રીતે વ્યવહાર પ્રયત્નરૂપ પરિણામ હોવા જોઈએ, એટલે હિંસાનો દોષ તો જ ટળે. વ્યવહાર પ્રયત્નરૂપ પરિણામ વિના હિંસાનો દોષ ટળતો નથી, હિંસાના દોષનો ત્યાગ થતો નથી, એટલે તમારી માં એ ભાવ તો એવો હોવો જ જોઈએ કે બચાવું એવો પ્રયત્ન એવા પરિણામ તમારા થવા જ જોઈએ. જીવની હિંસા થતી હોય અને એના તરફ એ લક્ષ જ ના આપે એમ ન હોય. વ્યવહાર પ્રયત્નરૂપ પરિણામ વિના હિંસાના દોષનો ત્યાગ થતો નથી, એટલે
તમારે એક તરફની જાગૃતિ રાખવી જોઈએ કે એ હિંસા ન થાય. જુઓ, હિંસાના પરિણામનો ત્યાગ પ્રયત્નરૂપ પરિણામ વિના થતો નથી એમ કે છે. અર્થાંત અશુભ ભાવથી સાવધથી બચવા શુભ ભાવરૂપ પ્રયત્ન હોય છે એમ કહે છે. બહુ સરસ રીતે વાત સમજાવી. હિંસાના અશુભ ભાવથી બચવા શુભ ભાવરૂપ અહિંસાનો ભાવ હોવો જ જોઈએ. અહિંસાનો ભાવ નહીં હોય તો ચાલશે એમ જો કોઈ કહેતું હોય તો એ મિથ્યાદ્રષ્ટિ છે. બધું કરવાનું તો આત્મામાં જ છે, આવી નાની નાની હિંસા તો થયા કરે ચાલ્યા કરે એવું જો કોઈ કહેતું હોય તો એ મિથ્યાદ્રષ્ટિ છે, એમ ન હોય. અશુભ ભાવ છે, હિંસાનો ભાવ અશુભ ભાવ છે ને, એવા હિંસાના અશુભ ભાવથી બચવા, એવા સાવધથી બચવા અહિંસાનો શુભ ભાવ, અને એટલો ભાવ નહીં પણ એની સાથે કહે છે કે શુભ ભાવ રૂપ પ્રયત્ન હોય છે. એટલે શુભ ભાવ એ હોય અને ખરેખર એમ શુભ ભાવ બચાવવા પ્રત્યેનો એનો પ્રયત્ન પણ થઈ જાય. અને એનો ફૂટનોટમાં ખુલાસો આપણે વાંચ્યો છે, અહીંયા આગળ કહે છે ગુરુદેવ, એ ફૂટનોટનો ખુલાસો છે એને અહીંયા લીધો છે ગુરુદેવે પણ. મુનિને મુનિત્વ ઉચિત શુદ્ધ પરિણતિની સાથે વર્તતો જે હઠ વગરનો દેહ ચેષ્ટાદિક સંબંધી શુભ ઉપયોગ તે વ્યવહાર પ્રયત્ન છે. શુદ્ધ પરિણતિ ન હોય ત્યાં શુભ ઉપયોગ હઠ સહિત હોય છે, તે શુભ ઉપયોગ તો વ્યવહાર પ્રયત્ન પણ કહેવાતો નથી. કે મુનિત્વ ઉચિત, મુનિત્વ ઉચિત એટલે મુનિત્વ, મુનિને મુનિત્વ છે, મુનિપણું છે, તેવા મુનિપણાને યોગ્ય, મુનિપણાને લાયક, એમને ઉચિત, મુનિત્વ ઉચિત મુનિપણાને લાયક મુનિપણ કે જે સાતમે છઠ્ઠે ગુણતાને છે તે એમને લાયક. સાતમે છે ત્યારે તો પોતે પોતાના સ્વરૂપને વિશે રહ્યા છે, પણ બારમાં આવે છે છઠ્ઠું ગુણ સ્થાન છે તો ત્યારે તે વખતે એમને આ ભાવ હોય, આ હોય વ્યવહાર ચારિત્ર હોય. મુનિ કે જે છઠ્ઠે ગુણ સ્થાને છે તેને લાયક, જેને ઉગ્રપણે અંતર્મુખના પરિણામ પ્રગટ્યા છે એવા મુનિને ત્રણ કષાયના અભાવપૂર્વક શુદ્ધ અવસ્થા પ્રગટિ છે અને તે મુનિપણાને લાયક શુદ્ધ પરિણતિ છે. મુનિત્વ ઉચિત શુદ્ધ પરિણતિ, મુનિપણાને લાયક ત્રણ કષાયના અભાવપૂર્વકની શુદ્ધ અવસ્થા. કષાયની ત્રણ ચોકડી ગઈ છે, માત્ર સંજુરન કષાય બાકી રહ્યો છે. ત્રિકાળી નાયક ભાવને ઉગ્રપણે અવલંબીને જે શુદ્ધ પરિણતિ વિતરાગ અવસ્થા મુનિને પ્રગટી છે તે ચારિત્ર છે. શુદ્ધ પરિણતિ પ્રગટિ છે એ તો વિતરાગ અવસ્થા છે, એ તો નિશ્ચય ચારિત્ર છે. તો એવા નિશ્ચય ચારિત્ર સહિત મુનિને આ બાહ્યમાં અતિમંદ કષાયરૂપ પરિણામ હોય છે. એટલે કહે છે કે એમને તેની સાથે જોઈને ચાલવું, આ સમિતિની વાત કરીને પાંચ સમિતિ હોય છે, લેવું મૂકવું તો પણ જોઈને કે જેથી જીવોની હિંસા ન થાય, આહારમાં પણ એ પ્રકારે હિંસા ન થાય, એ બધી સમિતિ હોય છે. તો એવો શુભ ઉપયોગ એમને હોય છે, મુનિને એ હોય છે. અને મુનિને જે હોય છે એ તો હઠ વિનાનો હોય છે, એ તો એમને તો હઠ વિના હોય છે, કેમ કે એમને તો સાથે જે નિશ્ચય ચારિત્ર પણ છે. પણ જેને નિશ્ચય ચારિત્ર નથી એને એ હઠપૂર્વક હોય છે,
એ ફૂટનોટમાં સમજ આપવામાં આવી. અહીંયા કહે છે, જ્યારે નિજ સ્વરૂપમાં ઠરવું તે નિશ્ચય પ્રયત્ન છે, અને પેલો જે કયો શુભ ઉપયોગ રૂપે વ્યવહાર પ્રયત્ન છે. એટલે આમાં તો દરેક પર્યાયની સંભાળ લીધી છે, બંનેની વાત લઈ લીધી છે. નિશ્ચય અને વ્યવહારની જયારે વાત લીધી છે, તો બાહ્યમાં જયારે પોતે આવ્યા છે, મુનિરાજ પોતે પોતાના સ્વરૂપને વિશે નથી, બાહ્યમાં આવે છે, તો એ વખતે એમની જે દશા છે અને એમાં જે પરિણામો થઈ રહ્યા છે, પર્યાયો, એની વાત પણ અહીંયા સાથે લીધી છે કે કેમ એમના કેવા પરિણામો, એ વખતે એમની કેવી પર્યાય હોય, એમને એવા અહિંસાના જ પરિણામો હોય. ફરીથી કોઈએ આમાં પ્રશ્ન કર્યો, પર્યાયની વાત આવીને એટલે એટલે દ્રવ્યાનું યોગના અભ્યાસને કારણે એમ કે પર્યાયનું શું કામ છે, પ્રશ્ન એવો કર્યો, પર્યાયનું શું કામ છે. અરે શું વાત છે પ્રભુ, પર્યાયને ગૌણ કરીને જે ધ્રુવ તત્વ દર્શાવવામાં આવે છે, ત્રિકાળી ધ્રુવ તત્વ, એ તો એટલા માટે દર્શાવવામાં આવે છે કે એ દ્રષ્ટિનો વિષય છે. પણ પર્યાય નથી શું? પર્યાય છે. ગુરુજી સમાધાનમાં કહે છે કે શું પર્યાય વસ્તુ નથી, પર્યાયનું અસ્તિત્વ નથી? પર્યાયની અસ્થિ છે કે નહીં? પર્યાય હોવા પણ છે કે નહીં? પર્યાય તો છે ને, ભલે ને શુભ પરિણામ વિભાવિક પર્યાય છે, તો પણ એની અસ્થિ છે કે નહીં? એનું અસ્તિત્વ છે ને, એક સમયનું અસ્તિત્વ છે, તો પણ એ તો છે તો ખરી ને પર્યાય. માટે એને જાણવી જોઈએ. અહીંયા કહે છે કે કુળ ભેદ, યોની ભેદ, જીવની ઉત્પત્તિ, સ્થાનોના ભેદ, જીવસ્થાનોના ભેદ અને માલના સ્થાનોના ભેદ જાણીને સાવધના પરિણામનો વ્યવહાર પ્રયત્નથી ત્યાગ કરવો, એને અહિંસા વ્રત કહે છે. આવી વાત છે. શુભ ઉપયોગ તે વ્યવહાર પ્રયત્ન છે, અને અંદરમાં શુદ્ધ ઉપયોગ, સ્વ આશ્રય થયેલી શુદ્ધ પરિણતિ, એ નિશ્ચય પ્રયત્ન છે. જો આ વ્યવહાર પ્રયત્ન કર્યો તો એની સાથે ગુરુદેવે નિશ્ચય પ્રયત્ન પણ સમજાવી દીધો છે. તો પ્રશ્ન કર્યો કે તો આ બંને પ્રયત્ન એક સાથે હોય છે? ગુરુદેવ કહે છે કે હા, બંને પ્રયત્ન એક સાથે હોય છે. વ્યવહાર પ્રયત્ન અને નિશ્ચય પ્રયત્ન બંને એક સાથે છે. શુભ ઉપયોગ રૂપ વ્યવહાર પ્રયત્ન છે અને શુદ્ધ ઉપયોગ રૂપ નિશ્ચય પ્રયત્ન છે. છતાં રાગની રચના કરવી તે નપુંસક વીર્ય છે, અને સ્વરૂપની રચના કરવી તે સાચું વીર્ય છે. એટલે કે આ બંને ઉપયોગ સાથે હોય, છતાંય એ રાગમાં જોડાઈ ન જાય, રાગમાં જોડાઈ ન જાય. રાગની રચના કરવી તે નપુંસક વીર્ય છે, અને સ્વરૂપની રચના કરવી તે સાચું વીર્ય છે. એટલે આ બંને કહ્યા ને, નિશ્ચય પ્રયત્ન અને વ્યવહાર પ્રયત્ન બંને કહ્યા અહિંસાના, તો એમાં જે વ્યવહાર પ્રયત્ન છે તો શુભ ઉપયોગ રૂપ છે, તો શુભ રાગ છે. અને આવા બંને પ્રયત્ન, નિશ્ચય પ્રયત્ન અને વ્યવહાર પ્રયત્ન સાથે હોવા છતાં પણ એ શુભ રાગમાં વધારે આગળ વધી જાય એમ નથી બનતું. એટલે ગુરુદેવ એ સમજાવે છે કે રાગની રચના કરવી તે અપુસંગ વીર્ય છે. એને તો દ્રષ્ટિ ક્યાં છે? સ્વરૂપ તરફ જ છે, કેમ કે એને નિશ્ચય પ્રયત્ન પણ સાથે છે ને. પોતાની શુદ્ધ પરિણતિ સ્વ આશ્રય થઈ છે, તો એવો નિશ્ચય પ્રયત્ન પણ સાથે છે. તો સ્વરૂપમાં રમણતા કરવા રૂપ ચારિત્ર ને જ એ ચારિત્ર માને છે, અને એવો જ એનો પુરુષાર્થ છે. એવી વાત અહીંયા લીધી છે કે સ્વરૂપની રચના કરવી તે સાચું વીર્ય છે, પણ રાગની રચના નહીં. એટલે રાગમાં રાચી રહેવું એમ નથી હોતું. ભલે એને સ્વભાવ હોય, પણ એમાં એ રાચી રહેતો નથી, એ પોતાના સ્વરૂપ તરફ વળે જ છે, એ સ્વરૂપની રચના થઈ. આમાં વ્યવહાર પ્રયત્ન એવો શબ્દ પડ્યો છે, તો તે ઉપરથી આ વાત ચાલે છે. તો શુદ્ધ પરિણતિને રચે તેને વીર્ય કહીએ, અને એ વીર્યને સ્વરૂપ શુદ્ધતાની રચના કરે તેને નિશ્ચય પ્રયત્ન કહીએ. જ્યારે શુભ ભાવને વ્યવહાર પ્રયત્ન કહીએ, પરંતુ એ વ્યવહાર પ્રયત્ન એટલે ખરેખર તો નપુંસકતા. નપુંસકતા કયા અર્થમાં કહી છે? કેમ કે પોતે સ્વરૂપ તરફ વળતો નથી અને સ્વભાવમાં રાચી રહે છે, એટલે એમાંથી એને નિર્મળ પરિણામ થતા નથી. જેમ નપુંસકને સંતતિ હોતી નથી, નપુંસકને સંતતિ નથી હોતી, એવી રીતે
આ શુભભાવોમાંથી વિદ્રાદી પર્યાય આવતી નથી. છતાં પણ એવા શુભભાવ એવી પર્યાય હોય છે, અસ્થિ છે, હોવાપણે છે એ દ્રષ્ટિએ, અને એને વર્ણવતા મુનિને વ્યવહાર પ્રયત્ન હોય છે એમ અહીંયા કહેવું છે. ખરેખર તો પોતાના અસ્તિત્વનું જે ખરું વીર્ય છે તે તો શુદ્ધ પ્રણતિની રચના કરવા વાળું છે. પોતાની શુદ્ધ પ્રણતિની રચના કરે, પોતાના વિદ્રાગી પરિણામ થાય એવા પ્રયત્ન કરે છે. એટલે એનો તો શુદ્ધ ઉપયોગ હોય, સ્વરૂપને વિશે એકાગ્રતા હોય એવું થાય ત્યારે એને શુદ્ધ પ્રણતિ થઈ કહેવાય, અને એમ એને વિદ્રાગી પરિણામ થાય છે. અને એમ જે કરે છે, એવો જે પુરુષાર્થ કરે છે, તો એમ કહેવાય છે કે એને સાચો પુરુષાર્થ છે, અથવા તો એને વીર્ય કહીએ. વીર્ય નામનો ગુણ છે, તેને ધરનાર દ્રવ્ય છે, અને તે અનંત ગુણોનું એક રૂપ એવા દ્રવ્યનો જ્યાં આશ્રય લીધો, અનંત ગુણોનું એક રૂપ એવા દ્રવ્યનો જ્યાં આશ્રય લીધો, ત્યાં વીર્ય ગુણ અનંત ગુણની શુદ્ધ પરિણતિની રચના કરે છે. એટલે અનંત ગુણના એવા વિદ્રાગી પરિણામ થાય છે, અને તેને સાચું વીર્ય અને સાચો નિશ્ચય પ્રયત્ન કહેવામાં આવે છે. અને આ પ્રયત્નની સાથે સાવધ યોગના પરિણામ ના ત્યાગરૂપ એટલે કે વ્યવહાર પ્રયત્ન હોય છે. છતાં પણ તે વ્યવહાર પ્રયત્ન વીર્ય ગુણનું સમ્યક એટલે સાચું ખરેખરું કાર્ય નથી, કેમ કે ગુણનું કાર્ય તો નિર્મળપણે આવે છે. આ વ્યવહાર પ્રયત્ન છે એને કારણે તો પુણ્યનો બંધ પડે છે, એટલે એ સમ્યક સાચું કાર્ય નથી. જ્યારે આ વ્યવહાર પ્રયત્ન જે છે શુદ્ધ સમ્યક પરિણતિ વાળી ભૂમિકામાં હોય છે, શુભરાગરૂપ એવો પ્રયત્ન હોય છે, નિશ્ચય પ્રયત્ન જેને છે એને આવો વ્યવહાર પ્રયત્ન હોય છે. આ વાત સર્વજ્ઞના જ્ઞાનમાંથી આવેલી વાત છે, આવી વાત બીજે ક્યાંય નથી. સંતોએ આ વાત કૃપા કરીને આપણને સમજાવી છે. તો આજનો સ્વાધ્યાય આપણે અહીંયા સુધી રાખીએ છીએ. હવે સુખદામ બોલીએ. સુખનામ અનંત સુસંત ચરી દિન રાત રહે તદ ધ્યાન મહી પ્રકાંતિ અનંત સુધામય જે પ્રણમો પદ તે જયતે પ્રણમો પદતે